नमस्कार विद्यार्थी मित्रों, लास्ट लेक्चर में आपणे आल्डिहाइड नी बनावट जोईली, मात्र आल्डिहाइड अने आल्डिहाइड अने कीटोन नी बनावट। हवे आपणे जोवाना छीए मात्र कीटोन संयोजन नी बनावट। आपणे एवी रिएक्शन नो आज अभ्यास करीशुं विद्यार्थी मित्रों, के जे रिएक्शन नी अंदर मात्र ने मात्र कीटोन बनतो होय, बीजू कोईपण कम्पाउंड एम बनतु होना टूंक में आल्डिहाइड तो न बनते हो तो आप एवी प्रोसेस जोईए। चलो पहली प्रोसेस है, ये पहली प्रोसेस बनाशू आप एसाइल क्लोराइड संयोजन में, एसिड क्लोराइड पर लखाय, एसिड क्लोराइड संयोजन में आप आल्डिहाइड तो आल्डिहाइड तो बनालो पण ए बीजी रीते बनावेलो। एसाइल क्लोराइडमांथी आल्डिहाइड बनावू होय तो आपणे रोजनमुंड रिडक्शन करेलू, बराबर। पण रोजनमुंड रिडक्शनथी आल्डिहाइड बने, कीटोन नथी बनतो, तो एना माटे शुं करीशुं सर? चालो एना माटे पहेला तमे समजो, पहेला तमे ग्रिग्नार्ड प्रक्रियक लो, आर एम जी एक्स, वर्णन नथी लखतो। आ ग्रिग्नार्ड प्रक्रियकनी कैडमियम क्लोराइड साथे प्रक्रिया करो, कैडमियम क्लोराइड CDCl2, तो कैडमियम क्लोराइड साथे प्रक्रिया करशो तो R2CD मळशे अने MgXCl मळशे, आवुं मळे, बराबर। आ R2CD छे ने एनुं नाम छे डाई अल्काइल कैडमियम। अने आ एक प्रकारनो ऑर्गेनो मेटालिक कम्पाउंड छे, कार्ब धात्विक संयोजन कहेवाय, जेमां धातु अने कार्बन वच्चे बॉन्ड होय। हवे एमां आर बे छे तो अहींया बे वडे गुणू तो Mg2 थया, तो अहींया बे वडे गुणू तो इक्वेशन बेलेंस थई गयुं, कार्ब धात्विक संयोजनो, बराबर। चल हवे ए जे कार्ब धात्विक संयोजन मळे छे R2CD, एनी तमारे प्रोसेस करवानी छे एसिड क्लोराइड RCOCl। हुं अहींया आर डेश लखू एटले तमने खबर पड़े कि आनो आर छे अने आनो शुं छे, आर डेश छे। एसिड क्लोराइड अथवा एसाइल क्लोराइड साथे प्रक्रिया करीए तो शुं थशे विद्यार्थी मित्रों? तो मळशे RC OR- प्लस CDCl2। आ रिएक्शननું કોઈ લોજિક નથી, આ તમારે સીધી યાદ જ રાખવી પડશે, એટલે તમને શું પ્રાપ્ત થશે? કીટોન મળશે, ક્લિયર? કેડમિયમ ક્લોરાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતા ડાઈ આલ્કાઇલ કેડમિયમ મળે છે, જેની એસાઇલ ક્લોરાઇડ અથવા એસિડ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતા કીટોન બને। આટલું વર્ણન તો તમે લખી જ શકો, બરાબર। જો આની ટ્રીક શું યાદ રાખવાની એ હું તમને સમજાવું, એકદમ સિમ્પલ ટ્રીક, બરાબર। ડાઈ આલ્કાઇલ કેડમિયમ છે ને, બરાબર, એનો તમારે આલ્કાઇલ ગ્રુપ લેવાનો, એટલે એનો આર લેવાનો, એનો શું લેવાનો? આર, ક્લિયર? ચાલો વચ્ચે રાખવાનું C OH, અને એની પછી શું રાખવાનું? એસિડ ક્લોરાઇડ, એ એસિડ ક્લોરાઇડનો આલ્કાઇલ સમૂહ મૂકવાનો, કયો સમૂહ મૂકવાનો? આલ્કાઇલ સમૂહ શું કરવાનો? મૂકવાનો, બરાબર। એકદમ સિમ્પલ, એકદમ લોજિકલ એક્ઝામ્પલ છે, એટલે આરામથી થઈ જાય। હું તમને ઉદાહરણ આપું, ચાલો તમને આ લોકો આવું આપે, CH3 2CD વત્તા CH3 COCl, અને પછી પૂછે તો તમારે કાંઈ વિચારવાનું નહીં, ડાઈ આલ્કાઇલ કેડમિયમનો આલ્કાઇલ સમૂહ એટલે CH3 લખી દો, CH3, પછી C ડબલ બોન્ડ O, પછી એસિડ ક્લોરાઇડનો આલ્કાઇલ તો એમાં છે CH3, તો એમાં CH3, ઇટ ઇઝ યોર આન્સર। પછી તમારે આ CDCl2 લખી દેવાનું, બરાબર, એટલે આ રીતે ખબર પડે।
क्लियर। चलो हजी अगेन एक एक्जाम्पल आपू। चलो मानी लो कि आ बेन्जीन रिंग है, तमने अहींथी पूछशे, डायलकाइल कैडमियम थी पूछशे, बेन्जीन रिंग है, आ बेन्जीन रिंग ऊपर सी ओ सी एल है वत्ता सी एच थ्री ट्वाइस सी डी है, तो शू जवाब आए? तो शू कीधु? डायलकाइल कैडियम आल्काइल समूह, तो आल्काइल समूह सी एच थ्री पची सी डबल बोन ओ अने एसाइल क्लोराइड नो आल्काइल समूह एटले आ थई गयो बराबर, एटले एने सी सिक्स एच फाइव कहेवाय, अथवा तमे बेन्जीन रिंग पण लखी शको बराबर। तो आ रीते जवाब आए। सीम्पल लॉजिक ट्रीक वापरवानी छे, ट्रीकी क्वेश्चन छे। એટલે એસાઇલ ક્લોરાઇડ સંયોજનમાંથી આપણે આલ્ડીહાઇડની, સોરી કીટોનની શું કરી છે? બનાવટ, માત્ર કીટોનની બનાવટ. ચાલો ડન, ઓકે. ચાલો નેક્સ્ટ બીજો પ્રશ્ન બરાબર. બીજું છે નાઇટ્રાઇલ સંયોજનમાંથી, કયા સંયોજનમાંથી વિદ્યાર્થી મિત્રો? નાઇટ્રાઇલ સાયનાઇડ સંયોજનમાંથી. મિત્રો નાઇટ્રાઇલ સંયોજનમાંથી આલ્ડીહાઇડ પણ બને છે, આપણે નાઇટ્રાઇલ સંયોજનમાંથી આલ્ડીહાઇડ પણ બનાવેલો બરાબર. કઈ પદ્ધતિ દ્વારા? સ્ટીફન રિડક્શન દ્વારા. તો નાઇટ્રાઇલમાંથી કીટોન પણ બને, પણ એ સ્ટીફન રિડક્શન નથી વિદ્યાર્થી મિત્રો, ઇટ ઇઝ નોટ સ્ટીફન રિડક્શન બરાબર. ચાલો તો શું કરવાનું? ચાલો એમાં તમારે એક ઇક્વેશન ગ્રિગનાર્ડ પ્રક્રિયક આર એમ જી એક્સની આલ્કાઇલ સાયનાઇડ સાથે પ્રક્રિયા કરવાની. આલ્કાઇલ સાયનાઇડ, ચાલો હું આને અલગ રાખું એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે કે શું થાય છે આમાં. જુઓ બરાબર, આલ્કાઇલ સાયનાઇડ સાથે ડ્રાય ઇથર, સૂકા ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરવાની. ચાલો કેવી રીતે સર પ્રક્રિયા કરીશું? એકદમ સિમ્પલ વિચારો. આ આર ઉપર પ્લસ ડેલ્ટા, કાર્બન પર માઇનસ ડેલ્ટા. સેમ એઝ ઇટ ઇઝ, આર ડેશ ઉપર માઇનસ ડેલ્ટાના ધાતુ છે એટલે એની ઉપર પ્લસ ડેલ્ટા બરાબર. મેં તમને લાસ્ટ લેક્ચરમાં શીખવાડેલું હતું કે આ માઇનસવાળો ભાગ છે, એક જ મિનિટો, અહીંયા છે ને આપણે થોડો બાય મિસ્ટેક કરી છે, જેને આપણે અહીંયા સુધારી દઈએ. સાંભળો બરાબર શું થાય છે. આર સી ત્રિપલ બોન્ડ એન આવી રીતનું છે બરાબર. ચાલો હવે શું કરીશું? અહીંયા આપણે બરાબર વિચારીએ, ક્લિયર વિચારીએ બરાબર. આ ભાગ છે ને આર ડેશ વાળો ભાગ બરાબર, અહીંયા કાર્બન, અહીંયા કોઈ પ્લસ માઇનસ ચાર્જ આપણે ડિસ્ટ્રીબ્યુટ નથી કરતા, પણ શું સમજીએ, અહીંયા આર વાળો ભાગ છે બરાબર, એ આ કાર્બન પર એટેક કરે તો શું મળશે આપણને? તો કે આર સી, પછી અહીંયા લખી દઉં આર ડેશ, પછી ડબલ બન એન, અને પ્લસ પછી આવશે એમ જી એક્સ. એટલે અહીંયા કાર્બન ઉપર પ્લસ ડેલ્ટા અને નાઇટ્રોજન ઉપર માઇનસ ડેલ્ટા દર્શાવજો. ક્લિયર થઈ ગયું બરાબર. ઇટ ઇઝ અ મધ્યવર્તી પ્રોડક્ટ અને મધ્યવર્તી નિપજ કહેવાય બરાબર, એનું કોઈ નામ નથી. શું છે? મધ્યવર્તી નિપજ. ચાલો આ મધ્યવર્તી નિપજનું તમે એસિડિક મીડિયમમાં પાણી દ્વારા જળ વિભાજન કરો. એસિડિક મીડિયમ લ્યો અને પાણી દ્વારા શું કરો? જળ વિભાજન. જો આ રીતે થાય ઓ બરાબર એચ ઓ, આવી રીતે. તો અહીંથી આમ બંધ બ્રેક થશે અને ઓ એચ અહીંયા વચ્ચે જોડાઈ જશે. ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો બરાબર. એટલે થવાનું શું છે એ મેં તમને ખાસ સમજાવ્યું. તો જવાબમાં શું આવવાનું છે વિદ્યાર્થી મિત્રો? આર સી ડબલ બોન્ડ ઓ આર ડેસ પ્લસ શું મળશે? એમ જી બરાબર, ઓક્સિજન જોડાઈ ગયો, એન એચ ટુ એક્સ, ઇટ ઇઝ અ કીટોન બરાબર, સિમ્પલ કીટોન. હવે આની ટ્રીક શું સર? જો આની ટ્રીકમાં એટલું જ યાદ રાખવાનું, આર એમ જી એક્સનો આલ્કાઇલ સમૂહ, આર એમ જી એક્સનો આલ્કાઇલ સમૂહ પ્લસ પ્લસ આર સીએનનો આલ્કાઇલ સમૂહ, આર સીએનનો આલ્કાઇલ સમૂહ સાથેનો કીટોન. સાથેનો શું લેવાનો છે? કીટોન બરાબર. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે બરાબર. ચાલો ઉદાહરણ શું છે જો, ઉદાહરણ જો, સિમ્પલ ઉદાહરણ. હું તમને ચોપડીનું જ એક્ઝામ્પલ આપું. ચાલો
ચાલો ચોપડીનું એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ શું છે. CH3CH2C3NN, ચાલો પ્લસ અહીંયા લખું ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ C6H5MgBr, બરાબર. અને અહીંયા લઈ લઉં છું ડ્રાય ઇથર, સૂકો ઇથર, ચાલ, બરાબર. શું શીખવાડેલું તમને? આ ગ્રિગનાડનો આર છે એ સાયનાઇડના કાર્બોનિલ કાર્બન પર એટેક કરે, CH3CH2C6H5NN MgBr. ચાલો પછી શું આવવાનું બોલો? H2O OH+, તો CH3CH2C OH+MgNH2Br. સિમ્પલ લોજિકલ છે, બરાબર. MCQની અંદર જ્યારે પૂછાય ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ ક્વેશ્ચનને ટ્રીકી સોલ્વ કરવાનો, એકદમ ટ્રીકી સોલ્વ કરો. હું તમને એક એક્ઝામ્પલ હજી આપું. CH3MgBr છે અને પ્લસ તમને એમ કીધું છે CH3C3NN, બરાબર. અને પછી એ તમને એવું કહે છે કે ડ્રાય ઇથર, અથવા તમને આવી રીતના જ લખેલું આપે. જો આમ ધારો કે CH3C3NN અને પછી અહીંયા આપશે CH3MgBr, ચાલો, અને સેકન્ડ આપશે H3O+ અથવા H2O OH+, તો શું કરવાનું? તમારે સાયનાઇડનો આલ્કાઇલ સમૂહ ઉચકી લેવાનો, એટલે CH3 લઈ લીધું, પછી વચ્ચે કીટોન સમૂહ મૂકી દો અને વચ્ચે એક CH3 મૂકી દો. કોનો? આ ગ્રિગનાડનો. એકદમ ટ્રીકી સોલ્વ કરો, બરાબર. આ લોકો તમને જવાબ પરથી સવાલ એ પૂછી નાખે. ધારો કે CH3CH2C OH CH2C6H5, આવો ક્વેશ્ચન તમારી સામે આવે, બરાબર. ચાલ, આવી રીતનું. અને અહીંયા પહેલું, અહીંયા સેકન્ડ, H3O+ અથવા H2O OH+, ચાલ, આવું કહી છે. હવે તમને પૂછી નાખે કે આમાં શું આવે. તમને એમ પૂછે અહીંયા A અને અહીંયા B, તો A અને B માટે આપણે વિચારીએ. જો શું કરવાનું, આને ધારો કે આપણે એડવાળા ભાગમાં લઈ લઈએ, CH3CH2C3NN, અને આને લઈ લઈએ બી વાળા ભાગમાં, C6H5CH2MgBr. ચાલો, એક આવું પ્રક્રિયા કરો તો આવો જવાબ આવે. પછી એક આનું ઉલટું થઈ જાય, શું? C6H5CH2CN આવી જાય અને બીજું શું આવી જાય? તો કે CH3CH2MgBr આવે. તો આ બંને વખતે આન્સર તો તમારો ઉપર નો જ આવવાનો છે, એટલે MCQની અંદર બી કેરફુલી કામ કરવાનું, બરાબર. MCQ માટે ખાસ ઉપયોગી, MCQ માટે આ પ્રોસેસ ખાસ ઉપયોગી છે. ક્લિયર થઈ ગયું, બરાબર. ચાલો એક એક્ઝામ્પલ હજી આપું. CH3CH2C3NN, બરાબર. ચાલો, હવે અહીંયા આપણે લખીએ છીએ A અને અહીંયા લખીએ છીએ H3O+, ઓકે. અને જવાબ છે CH3C OH CH2CH3, આવો જવાબ આપ્યો છે. અને તમને એમ પૂછ્યું છે કે વોટ ઇઝ A, ચાલો તો વિચારવાનું. અહીંયા ઇથાઇલ છે તો અહીંયા પણ ઇથાઇલ છે. આ ઇથાઇલ સાયનાઇડ સાથે આવ્યો હોય તો આ જે મિથાઇલ છે ને વિદ્યાર્થી મિત્રો, એ ગ્રિગનાડ સાથે હોય, એટલે અહીંયા CH3MgBr આવે. થઈ ગયું? આ સિમ્પલ આન્સર કહેવાય, એકદમ ક્લિયર વસ્તુ તમને સમજાવું છું, બરાબર. તો આ પ્રોસેસ નાઇટ્રાઇલ સંયોજનમાંથી છે. શેમાંથી છે? નાઇટ્રાઇલ સંયોજનમાંથી. ચ
ચાલો રેડી, ઓકે. ત્રીજી પ્રોસેસ, બરાબર, ત્રીજી પ્રોસેસ ખાલી કીટોન જ બને, એ છે બેન્ઝીન અથવા વિસ્થાપિત બેન્ઝીનમાંથી. આપણે 11મા ધોરણમાં આવેલી બેન્ઝીન અથવા વિસ્થાપિત બેન્ઝીનમાંથી, એકદમ સિમ્પલ અને એકદમ લોજિકલ ક્વેશ્ચન. જો શું કરવાનું, ફિડલક્રાફ્ટ એસાઇલેશન પ્રક્રિયા કરવાની. ફિડલક્રાફ્ટ એસાઇલેશન તમને યાદ જ હશે, બેન્ઝીન અથવા તેના સંયોજનોની એરાઇલ અથવા એસાઇલ ક્લોરાઇડ સાથે, એરાઇલ અથવા એસાઇલ ક્લોરાઇડ સાથે નિર્જળ AlCl3 ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા, નિર્જળ AlCl3 ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા શું મળે છે, બરાબર, એસાઇલ ક્લોરાઇડ અથવા એસાઇલ અથવા એરાઇલ ક્લોરાઇડ, શું મળે છે, કીટોન મળે છે, બરાબર, એરોમેટિક કીટોન મળે છે. સોરી, આઈ મેડ મિસ્ટેક, COR અથવા AR, આર અથવા AR, બરાબર, એરોમેટિક કીટોન બને છે. શું બને છે, એરોમેટિક કીટોન. સિમ્પલ છે, અહીંથી આ બંધ તૂટે, અહીંયા પ્લસ હોય ને અહીંયા માઇનસ હોય, આ પ્લસવાળો ભાગ અહીંથી એક હાઇડ્રોજનને દૂર કરી નાખે અને CL લઈ લે, HCl આવી જશે. ફિડલક્રાફ્ટ એસાઇલેશન પ્રક્રિયા આપણે શીખવાડેલી, બરાબર. જો એના એક્ઝામ્પલ કરવા હોય તો કેવી રીતે થાય, ફર્સ્ટ, બરાબર, યુ કેન ટેક બેન્ઝીન, પ્લસ લઈ લ્યો CH3COCl, ચાલો ઉપર શું આવશે, નિર્જળ AlCl3, છૂટું શું પડશે, HCl. COCH3 વાળો ભાગ બેન્ઝીન રિંગના કોઈ પણ કાર્બન પર એટેક કરો તો COCH3, બરાબર. IUPAC નામમાં આ અહીંયા છે ને, આ રિંગ કહેવાય, આ મુખ્ય ગ્રુપ છે ને, એ આ કાર્બન બહારની શૃંખલા, એટલે એક અને બે, તો રિંગ હોય તો લખાય 1-ફિનાઇલ, બરાબર, ઇથેનોન, 1-ફિનાઇલ ઇથેનોન. કીટોન પહેલા નંબર પર જ રહેવાનો છે, બીજા નંબર પર જશે જ નહીં કોઈ દી, એટલે ઇથેનોન લખ્યું, નકર ઇથેનોન ઓન લખાય, બરાબર. આનું પ્રચલિત નામ છે વિદ્યાર્થી મિત્રો, એસિટોફિનોન, એસિટોફિનોન, એસિટો અને ફિનોન, ક્લિયર થઈ ગયું, બરાબર. ચાલો હજી એક એક્ઝામ્પલ આપું, જો આ બેન્ઝીન રિંગ, ધારો કે અહીંયા CH3 છે, પ્લસ CH3COCl લખું, ચાલો શું લખું, CH3COCl. તો જોવાનું આ CH3 કયો સ્વભાવ ધરાવે, તો કે ઓર્થો અને પેરા, તો અહીંથી COCH3 બે જગ્યાએ જોઈન્ટ થાય, બેન્ઝીન રિંગ ઉપર CH3, અહીંયા COCH3, પ્લસ બેન્ઝીન રિંગ ઉપર CH3, નીચે COCH3. ચાલો આને આપણે બાર રાખી દઈએ, ઇથેન વન ઓનમાં 1 અને 2, તો જો આવું લખાય, 1-2-મિથાઇલ, 1 નંબર પર ફિનાઇલ છે તો ફિનાઇલ, પછી લખાય ઇથેનોન, શું લખાય, ઇથેનોન, સિમ્પલ, આ 1 નંબર ફિનાઇલ રિંગનો, અહીંયા લખાય 1-4-મિથાઇલ, 4-મિથાઇલ ફિનાઇલ એસિટોફિનાઇલ ઇથેનોન, ઇથેનોન. ચાલો ક્લિયર, આવી રીતે તમે લખી શકો આરામથી, બરાબર. અહીંયા તમે બેન્ઝીન રિંગ પણ લખી શકો વિદ્યાર્થી મિત્રો, ફોર એક્ઝામ્પલ આ બેન્ઝીન રિંગ, બરાબર, પ્લસ અહીંયા લખું છું CH3COCLની જગ્યાએ C6H5COCL, C6H5COCL, નિર્જળ AlCl3 માઇનસ HCl, બેન્ઝીન રિંગ આવશે અહીંયા CO, C6H5 આવશે,
આને બેન્ઝોફિનોન કહેવાય. નામકરણ મેં શીખવાડે, બેન્ઝોફિનોન. ક્લિયર? એટલે આ ધ્યાનમાં રાખવા. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ શું હતું? કીટોનની બનાવટ. શેની બનાવટ હતી? કીટોન. બધું ઇક્વેશન પર જ કામ થશે. તમે બરાબર ઇક્વેશન જેટલા તૈયાર કરશો એટલી તમને વધારે મજા આવશે. થઈ ગયું? ઓકે, ચાલો. ક્લિયર? તો આ રીતની પ્રોસેસ છે. ચાલો, તો બનાવટ પૂરી થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. બનાવટ કેવી થઈ ગઈ? પૂરી. હવે હું જાઉં છું આગળ. ભૌતિક ગુણધર્મ, આલ્ડિહાઇડ અને કીટોનની ફિઝિકલ પ્રોપર્ટી, ભૌતિક ગુણધર્મ. ઓનલી MCQ, નો થિયરી. કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ આ થિયોરિટિકલ પોર્શન તૈયાર કરવાનો નથી. ખાલી MCQ માટે જુઓ શું છે. બરાબર? સમજવાનો પ્રયત્ન કરજો. ચાલો, પહેલી પ્રોપર્ટી હું તમને સમજાવું છું અહીંયા, કે આલ્ડિહાઇડ શ્રેણીનું પહેલું સભ્ય, આલ્ડિહાઇડ શ્રેણીનું પહેલું સભ્ય, અને એ હું કહું છું મિથેનોલ, HCHO. આ છે ને રૂમ ટેમ્પરેચરે ગેસ ફોર્મમાં મળે, વાયુ સ્વરૂપમાં મળે છે. એની પછી બીજું સભ્ય ઇથેનાલ, આ પણ રૂમ ટેમ્પરેચરે પ્રવાહી છે. પણ કેવું પ્રવાહી? જો બોટલ ખુલ્લી રહી જાય તો એ બાષ્પ સ્વરૂપમાં ફેરવાઈ જાય, એટલે બાષ્પશીલ પ્રવાહી છે. ક્લિયર થઈ ગયું? આ આલ્ડિહાઇડ માટે. ચાલ, બીજું, આ સિવાયના અન્ય આલ્ડિહાઇડ અને કીટોન રૂમ ટેમ્પરેચરે પ્રવાહી અને ઘન સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે. ઘન સ્વરૂપમાં શું ધરાવે છે? અસ્તિત્વ. તમારે વિદ્યાર્થી મિત્રો આ પ્રોપર્ટી ખાસ મગજમાં રાખવાની હો. નીચેનામાંથી કયું બાષ્પશીલ પ્રવાહી છે? તો તમને ઇથેનોલ આવડવું જોઈએ, સોરી ઇથેનાલ આવડવું જોઈએ. તો પહેલી એની ફિઝિકલ પ્રોપર્ટી મેં તમને કીધી. બરાબર? ભૌતિક સ્થિતિ. ચાલો, નેક્સ્ટ હું જાઉં છું ઉત્કલન બિંદુ પર. કોના પર આપણે જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો? ઉત્કલન બિંદુ પર. ચાલો ચેક કરીએ કે ઉત્કલન બિંદુ શું કહે છે. બરાબર? સાંભળજો કે આલ્ડિહાઇડ અને કીટોન સંયોજનોના ઉત્કલન બિંદુ, COO, આલ્ડિહાઇડ અને કીટોન સંયોજનના ઉત્કલન બિંદુ અહીંયા લખું. ચાલો, આલ્ડિહાઇડ હોય તો આલ્ડિહાઇડ અને કીટોન હોય તો કીટોન, આ સંયોજનોના ઉત્કલન બિંદુ સમાન આણ્વીય દળ ધરાવતા ઇથર અને હાઇડ્રોકાર્બનની કમ્પેરિઝનમાં પ્રમાણમાં ઊંચા છે. ચાલો, આ એક બાબત ખાસ ધ્યાન રાખવી પડે. સમાન આણ્વીય દળ ધરાવતા આલ્ડિહાઇડ અને કીટોનના ઉત્કલન બિંદુ ઇથર અને હાઇડ્રોકાર્બન કરતાં ઊંચા છે. બરાબર? હાઇડ્રોકાર્બન સંયોજન કરતાં કેવા છે? ઊંચા છે. હવે એવું શું કામ? એવું આપણે વિચારીએ તો કેવી રીતે? તો હું તમને સમજાવું. જો આ કાર્બોનિલ કમ્પાઉન્ડ છે, એમાં આલ્ડિહાઇડ આવી જાય અને કીટોન પણ આવી જાય. બરાબર ને? અહીંયા પણ લખું COO. હવે તમે જરાક વ્યવસ્થિત રીતે વિચારજો. આ દ્વિધ્રુવીય કમ્પાઉન્ડ છે, ધ્રુવીય કમ્પાઉન્ડ અથવા દ્વિધ્રુવીય કમ્પાઉન્ડ છે. હવે આની ઉપર પ્લસ ડેલ્ટા, આની ઉપર માઇનસ ડેલ્ટા, આની ઉપર પ્લસ ડેલ્ટા, આની ઉપર માઇનસ ડેલ્ટા, એટલે અહીંયા છે ને કયું આકર્ષણ બળ જોવા મળે વિદ્યાર્થી મિત્રો? તો કે દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ બળ જોવા મળે. દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ બળ જોવા મળે છે. ખ્યાલ આવે છે? સમજવાનો પૂરો પ્રયત્ન કરજો. આલ્ડિહાઇડ અને કીટોન સંયોજનોમાં બરાબર દ્વિધ્રુવીય આકર્ષણ બળ જોવા મળે છે, જ્યારે ઇથર અને હાઇડ્રોકાર્બનમાં આવું આકર્ષણ બળ નથી જોવા મળતું. બરાબર? એટલે આલ્ડિહાઇડ અને કીટોનના ઉત્કલન બિંદુ ઇથર અને હાઇડ્રોકાર્બન કરતાં ઊંચા. હું તમને એક ઉદાહરણ આપું. CH3CHO છે
અને એની કમ્પેરમાં લગભગ તમને હું ઇથેન આપું તો ઉત્કલન બિંદુ આલ્ડીહાઇડનું વધારે હોય. બરાબર, સમાન આણ્વીય દળ એટલે લગભગ હાઇડ્રોજન આજુબાજુનું તમે લઈ શકો. બરાબર, કેમ કે અહીંયા તો 24 વત્તા 16 એટલે 44 તો અહીંયા ઇથેનનું તો 12 દુ 24 વત્તા 6 એટલે 44, તો હજી તો તમારે 4 × 42 = 36 C3H એટલે 36 વત્તા 8 1 2 3 4 5 6 7 8 36 × 8 = 42 એટલે પ્રોપેન કરતાં પણ ઓછું. સમાન આણ્વીય દળ જરાક લેવું હોય તમારે તો CH2CH3 લઈ શકાય, ભલે કાર્બનની સંખ્યા ઓછી છે આમાં, પ્રોપેનમાં વધારે છે. બરાબર, અને આમાં કેવી છે, ઓછી છે, પણ આણ્વીય દળ પ્રમાણે થોડું નજીકના છે એટલે લઈ શકાય. બરાબર, તમે આવું કહી શકો, જો CH3CHO અને CH3OCH3, ચાલો તો કમ્પેરેટિવલી આણ્વીય દળ સરખા હોય, લગભગ સરખા, એટલા માટે. ક્લિયર થઈ ગયું? ઓકે, તો આના ઉપરથી આવો MCQ બને. ચાલો હવે નેક્સ્ટ સાંભળજો કે આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોના ઉત્કલન બિંદુ આલ્કોહોલ કરતા નીચા છે. જે આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડ અને કીટોન કરતા બરાબર આલ્કોહોલ સંયોજનના ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા છે. આલ્કોહોલ કરતા ઉત્કલન બિંદુનો ક્રમ છે એ આલ્કોહોલનો કેવો છે, ઊંચો છે. ચાલો એનું શું રીઝન? તો એનું એક જ રીઝન કે આલ્કોહોલ કમ્પાઉન્ડ છે ને એમાં હાઇડ્રોજન બંધ બનાવે. શું બનાવે? હાઇડ્રોજન બંધ. જ્યારે આલ્ડીહાઇડ અને કીટોન છે ને એમાં દ્વિધ્રુવીય આકર્ષણ બળ હાજર હોય. હવે દ્વિધ્રુવીય આકર્ષણ બળ હાઇડ્રોજન બંધની કમ્પેરમાં નિર્બળ, હાઇડ્રોજન બંધ પ્રબળ, એટલે આલ્ડીહાઇડ અને કીટોન કરતાં આલ્કોહોલનું ઉત્કલન બિંદુ ઊંચું. આ યાદ રાખવું, દરેક વિદ્યાર્થીઓ યાદ રાખો. ક્લિયર થયું? તો જો આને રિલેટેડ તમને કોઈ ક્વેશ્ચન પૂછી નાખે, ધારો કે CH3CHO અને તમને એમ પૂછે CH3CH2 હોય તો બેફિકર સીધો જ આન્સર આલ્ડીહાઇડનું ઓછું, આલ્કોહોલનું વધારે. એકદમ સિમ્પલ, એકદમ લોજિકલ ક્વેશ્ચન તમને સમજાવો. તમને આવું પૂછે, ધારો કે CH3COCH3 બરાબર, અને એમ પૂછી નાખે CH3CH2OH અથવા એવું પૂછી નાખે CH3CH2CH2OH, કાર્બનની સંખ્યા આપણે સરખી રાખીએ, બરાબર, તો આનું ઉત્કલન બિંદુ કેવું આવે, એ વધારે આવે. એકદમ સિમ્પલ બાબત તમને હું એકદમ લોજિકલ રીતે સમજાવવા માગું છું. તમે આ બે બોક્સ કરેલા છે એ બોક્સ યાદ રાખો, બરાબર, એટલે તમારું કામ થઈ જશે. ચાલો ડન. ઓકે, તો આ બાબતને બહુ બારીકાઈથી લેજો. ચાલો હવે નેક્સ્ટ ફિઝિકલ પ્રોપર્ટી છે ને એ પ્રોપર્ટીનું નામ છે સોલ્યુબિલિટી. એટલે શું સર? એટલે દ્રાવ્યતા. સોલ્યુબિલિટી એટલે દ્રાવ્યતા. તો હવે એક વસ્તુ ખાસ મગજમાં રાખવાની છે, સાંભળજો. બરાબર, એમાં છે ને મેં તમને એવું કીધું કે આલ્ડીહાઇડ અને કીટોનમાં દ્વિધ્રુવીય આકર્ષણ બળ હોય, બરાબર, ઓકે, પણ પોતાના ને પોતાના અણુ વચ્ચે. પરંતુ જો એને પાણીમાં નાખવામાં આવે તો આલ્ડીહાઇડ અને કીટોન જે છે, બરાબર, એના નીચલા સભ્યો કયા કયા? મિથેનાલ ઇથેનાલ અને પ્રોપેનોન, આ ત્રણેય સભ્યો પાણી સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે. એટલે એ પાણી સાથે, સમજો, હાઇડ્રોજન બંધ બનાવે છે એટલે પાણીમાં મિશ્રિત થાય છે. એટલે આ ત્રણ સભ્યો છે ને વિદ્યાર્થી મિત્રો, એ પાણીમાં કેવા છે? દ્રાવ્ય છે. ખાસ ધ્યાનમાં રાખવાનું. ચાલો કઈ રીતે, જો RCR ડબલ બોન્ડ ઓ, HOH આ પાણીનો અણુ,
ओ डबल बॉन्ड सी अर अर चलो अँ प्लस डेल्टा अँ माइनस डेल्टा इधर प्लस डेल्टा इधर माइनस डेल्टा इधर प्लस डेल्टा इधर माइनस डेल्टा इधर प्लस डेल्टा बराबर। चलो ऑक्सिजन और हाइड्रोजन वच्चे तो हाइड्रोजन बंद बने बराबर एटला बने क्या फॉर्म है भाई क्या बॉन्ड है हाइड्रोजन बॉन्ड क्लियर एटला त्रण सभ्य पानी में द्रावी। हवे तमने खबर छे जेम कार्बन संख्या वधे एम श्रृंखला मोटी थती जाए श्रृंखला मोटी थती जाए ने एटले हाइड्रोजन बंधनी प्रबलता घटे कारण के हाइड्रोजन बंध लांबी श्रृंखला में अस्तित्व धरावतो नथी अने एटला माटे पाणी में जे द्राव्यता छे એ કાર્બન સંખ્યા વધવાથી કેવી થાય એ ઘટે એટલે તમે જો આમ યાદ રાખો તોય ચાલે હો આમ યાદ રાખો તો પણ ચાલે આલ્ડીહાઈડ અને કીટોન માટે દ્રાવ્યતા પ્રપોઝનલ ટુ વન અપન નંબર્સ ઓફ કાર્બન નંબર્સ ઓફ કાર્બન એટલે મોલિક્યુલર વેઇટ કાર્બનની સંખ્યા વધે તો દ્રાવ્યતા કેવી થવાની છે વધવાની છે। ચાલો ક્લિયર થયું એકદમ સિમ્પલ ઉદાહરણ આપું સી એચ થ્રી ઓ એચ ચાલો એક કામ કરીએ એચ સી એચ ઓ સી એચ થ્રી સી એચ ઓ સી એચ થ્રી સી એચ ટુ સી એચ ઓ તો સિમ્પલી દ્રાવ્યતા કેવી થાય છે ઘટે છે ઇટ ઇઝ અ સોલ્યુબિલિટી ઓર્ડર ક્લિયર થઈ ગયું। હવે તમે વિચારો કે પાણીની અંદર દ્રાવ્યતા તો બહુ ઓછી છે બરાબર તો છે ને વિદ્યાર્થી મિત્રો આપણે એવું કહી શકીએ કે બધા જ આલ્ડીહાઈડ અને કીટોન જેટલા પણ આલ્ડીહાઈડ છે એ આલ્ડીહાઈડ અને કીટોન બધા જ આલ્ડીહાઈડ અને કીટોન સંયોજનો એ બેન્ઝીન પછી ઇથર પછી આલ્કોહોલ પછી ક્લોરોફોર્મ CHCl3 ક્લોરોફોર્મ જેવા કાર્બનિક સોલવન્ટ છે કાર્બનિક દ્રાવકો એ દ્રાવકોમાં સરળતાથી દ્રાવ્ય થાય કેમ કે પાણીમાં તો બહુ ઓછા દ્રાવ્ય છે જો મેં તમને અહીંયા કીધું કે પાણીમાં મિશ્રિત થાય પણ દ્રાવ્યતા ઓછી હો બહુ ઓછી માત્રામાં દ્રાવ્ય મિશ્રિત થઈ જાય પાણી દ્રાવ્ય થઈ જાય પણ ઓછું બરાબર જેટલું થાય એટલું આપણે એને ગણવાનું। ચાલો ક્લિયર થઈ ગયું આ દ્રાવ્યતા વિશે વાત। ચાલો હવે થોડીક સ્મેલ વિશે વાત કરું બરાબર સુગંધ દુર્ગંધ આપણે સુગંધ શબ્દ વાપરીએ તો ચાલો એમાં શું કહીએ તો એમાં પહેલી વસ્તુ સાંભળજો બરાબર કે નિમ્ન આલ્ડીહાઈડ જે નીચલી કક્ષાના એટલે કે મિથેનાલ અને ઇથેનાલ છે ને નિમ્ન આલ્ડીહાઈડ એ અતિ તીવ્ર વાસ ધરાવે સૂંઘવી ન ગમે ને વધારે પડતું સૂંઘાઈ જાય તો બેભાન પણ થઈ જાય એટલી ખરાબ તીવ્ર વાસ ધરાવે છે। હવે જેમ જેમ અણુનું કદ વધે એટલે કાર્બન સંખ્યા વધતી જાય ને એમ વાસની તીવ્રતા ઘટતી જાય વાસની તીવ્રતા કેવી થાય ઘટતી જાય બરાબર વાસની તીવ્રતા ઘટે એટલે સુગંધની તીવ્રતા વધે સુગંધની તીવ્રતા કેવી થાય છે વધે છે। અને હું તમને એવું પણ કહું વિદ્યાર્થી મિત્રો કુદરતમાં મળતા ઘણા બધા આલ્ડીહાઈડ ઘણા બધા આલ્ડીહાઈડ અને ઘણા બધા કીટોન ધ્યાન આપજો સુગંધ અને સ્વાદવર્ધક પદાર્થમાં સ્વાદવર્ધક પદાર્થમાં બરાબર સમિશ્રિત કરવામાં આવે છે સમિશ્રિત કરવામાં આવે છે ખાસ કરીને કેરેમલ ને જે બધું આવે ને એમાં આલ્ડીહાઈડ અને કીટો આપણો ફેમસમાં ફેમસ વેલેર આલ્ડીહાઈડ છે શું છે ભાઈ વેલેર આલ્ડીહાઈડ જે તમારે ધ્યાનમાં લેવો પડશે ક્લિયર ઓકે તો આ મુદ્દો બરાબર ક્લિયર રાખજો અહીંથી પ્રશ્ન પૂછાવાની સંભાવના ખરી બરાબર MCQ જે આવડવા જોઈએ એ અહીંથી આવડવા જોઈએ જો હું તમને એક એક્ઝામ્પલ આપું ખાસ કરીને આપણે ઉત્કલન બિંદુનો ક્રમ ઉત્કલન બિંદુ માટે ચાલો હું તમને કમ્પાઉન્ડ આપું CH3 CH2 CH2 CHO કાર્બન સંખ્યા હું લગભગ સરખી રાખું છું CH3 CH2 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 OH ચાલો એક રાખું છું ઇથર
C2H5O C2H5 અને એક રાખું છું બ્યુટેન, શું રાખી દઉં છું બ્યુટેન, તો અમે અહીંયા બ્યુટેન રાખ્યું. ચાલો આને નામ આપી દઉં 1, 2, 3 અને 4. ચાલો ઉત્કલન બિંદુના ક્રમમાં ગણતરી કરવી હોય તો આન્સરમાં શું લખી શકાય વિચારીએ આપણે. ચાલો પહેલાં શું કીધું હતું તમને, આલ્ડીહાઈડ અને કિટોન ઇથર અને હાઇડ્રોકાર્બન કરતાં વધારે. પછી બીજું શું કીધું કે આલ્ડીહાઈડ અને કિટોન કરતાં આલ્કોહોલ વધારે, તો સૌથી વધારે આલ્કોહોલ એટલે બીજું. પછી આલ્ડીહાઈડ એટલે પહેલું. ચાલો હવે ઇથર અને હાઇડ્રોકાર્બનમાં આલ્કોહોલ ફિનોલ ઇથરમાં એવું આવતું હતું કે ઇથોરમાં થોડોક તો બંધ હોય, બરાબર, એટલે 3 અને શું આવશે 4. તો આવા ક્વેશ્ચનો પૂછી અને તમને શું કરી નાખે, અટવાડે. તેમાં અટવાવાનું કંઈ આવતું જ નથી, એકદમ સિમ્પલ, એકદમ લોજિકલ ક્વેશ્ચનથી આપણે જવાબને શું વધારીએ છીએ, આગળ વધારીએ છીએ. ક્લિયર? તો આ ઉત્કલન બિંદુ માટેનો શું થઈ ગયો વિદ્યાર્થી મિત્રો, ક્રમ. ચાલો રેડી, ક્લિયર થઈ ગયું બધા વિદ્યાર્થી મિત્રોને? આ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, ચાલો હવે બનાવટ થઈ ગઈ, ભૌતિક ગુણધર્મ થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો ભણવાના છીએ આપણે આલ્ડીહાઈડ અને કિટોનની રાસાયણિક પ્રક્રિયાઓ. ઇટ ઇઝ અ વેરી મોસ્ટ આઈએમપી પોર્શન. ચાલો બરાબર, હવે એમાં હું તમને કહી દઉં ખાસ, આપણે 5 વસ્તુ ગણવાની છે. પહેલું, કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા. તમે એલો આલ્કેન અને એલો એરિનમાં કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા ભણેલા છો, SN1 અને SN2, આ એ નથી, આમાં જોઈન્ટ કરવાનું છે. બીજું ભણવાના છીએ આપણે, અને એ ભણવાના છીએ રિડક્શન પ્રક્રિયા. ત્રીજું ભણવાના છીએ એ આલ્ડીહાઈડ અને કિટોનનું ઓક્સિડેશન ભણીશું. ચોથું ભણવાના છીએ રિએક્શન ઓફ આલ્ફા હાઇડ્રોજન, આલ્ફા હાઇડ્રોજનના કારણે થતી પ્રક્રિયા. અને પાંચમી પ્રક્રિયા ભણીશું ફેમસ નેમિંગ રિએક્શન, અન્ય પ્રક્રિયા. આ 5 પ્રક્રિયાનો અભ્યાસ આપણે કરીશું ત્યારે આલ્ડીહાઈડ અને કિટોન પૂરું થશે, ત્યાં સુધી પૂરું થવાનું નથી. બરાબર, બહુ હાર્ડ નથી, તમે થોડાક લોજિકલ ઇક્વેશન યાદ રાખશો એટલે તમારું કામ થઈ જશે. ક્લિયર થઈ ગયું? બરાબર, એટલે ખાસ માઇન્ડમાં બરાબર ઉતારજો અને ક્લિયર કરજો. બરાબર, ચાલો એમાં પહેલી બાબત અહીંયા લખું કે આલ્ડીહાઈડ હોય તો આલ્ડીહાઈડ અને કિટોન હોય તો કિટોન. આલ્ડીહાઈડ અને કિટોન બંને કાર્બોનિલ સમૂહ ધરાવે, બંને પાસે સી ડબલ બોન્ડ એન ઓ સમૂહ જોઈએ, કાર્બોનિલ સમૂહ ધરાવે. બરાબર, એટલે એ લોકો છે ને લગભગ ઓલમોસ્ટ સમાન રાસાયણિક પ્રક્રિયા જ દર્શાવે છે. સમાન રાસાયણિક પ્રક્રિયા જ શું કરે છે, દર્શાવે છે. એમાં હું પહેલી પ્રોસેસ સ્ટાર્ટ કરું છું જે સૌથી અગત્યની છે, અને એ છે કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા. કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા જે તમારે બારીકાઈથી ભણવાની છે. ચાલો સાંભળજો બરાબર, વ્યવસ્થિત રીતે મગજમાં ઉતારજો. બરાબર, ઓકે, ચાલો એમાં હું તમને પહેલી એક બાબતની ખાસ નોંધ કરવા માંગુ છું. દ્વિબંધ હોય ને, દ્વિબંધ ન્યા યોગશીલ પ્રક્રિયા થાય. બરાબર, પણ હું તમને ખાસ એવું કહેવા માંગુ છું કે આલ્કિન છે ને, આલ્કિન, એ આલ્કિનમાં દ્વિબંધ હોવા છતાં, દ્વિબંધ હોવા છતાં પણ તેમાં ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા થાય, તેમાં ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા થાય છે. જ્યારે આલ્ડીહાઈડ અને કિટોનમાં દ્વિબંધ હોવા છતાં પણ કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા થાય, એનું કારણ શું તમને હું કહું, ખાસ યાદ રાખજો. ધીમા તબક્કામાં જે એટેક કરે, ઇલેક્ટ્રોન અનુરાગી એટેક કરે તો એના ઉપરથી નામ પડે ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ,
અને કેન્દ્રાનુરાગી પ્રક્રિયક યોગ એટેક કરે તો કેન્દ્રાનુરાગી યોગશીલ, પણ આલ્ડિહાઇડ અને કિટોનમાં ધીમા તબક્કામાં ઇલેક્ટ્રોન અનુરાગી એટેક કરે એટલે એ ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ છે, જ્યારે આલ્ડિહાઇડ અને કિટોનમાં આલ્કિનમાં આગળ, અને અત્યારે આલ્ડિહાઇડ અને કિટોનમાં ન્યુક્લિયોફાઇલ એટેક કરશે ધીમા તબક્કામાં, આરડીએસ તબક્કામાં, વેગ નિર્ણાયક તબક્કામાં, તો એને કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા કહેવામાં આવે છે. બરાબર, ચાલો હવે આપણે શું કરવાના છીએ, ચાલો એની મિકેનિઝમ ચેક કરવાના છીએ. મિકેનિઝમ બે માધ્યમમાં થાય, બેઝિક માધ્યમમાં અને એસિડિક માધ્યમમાં. બરાબર સમજવાનો પ્રયત્ન કરજો, બેઝિક માધ્યમમાં પણ થાય અને એસિડિક માધ્યમની અંદર પણ તમે એ પ્રક્રિયાને શું કરી શકો, સમજી શકો. ચાલો તો શું થાય સાંભળજો. બરાબર, હવે જો આ કાર્બન છે ને, અહીંયા મેં તમને લાસ્ટ લેક્ચરમાં જ કહ્યું હતું કે એસપી ટુ હોય. બરાબર, સમજો કાર્બોનિલ કાર્બન છે એ એસપી ટુ હોય. બરાબર, અને એની ઉપર પ્લસ ડેલ્ટા ચાર્જ હોય. કેવો ચાર્જ હોય? પ્લસ ડેલ્ટા ચાર્જ હોય. તો આ જે ન્યુક્લિયોફાઇલ છે એ કાર્બોનિલ કાર્બન પર એવી રીતે હુમલો કરે અથવા એવી દિશામાં હુમલો કરે કે આ કાર્બોનિલ કાર્બન એસપી ટુ સંકૃત કક્ષકના સમતલને લગભગ લંબ હોય. લગભગ કેવું હોય? લંબ હોય. બરાબર, એટલે દાખલા તરીકે આ સમતલ હોય તો આમ ઉપરથી એટેક કરે આમ કાર્બોનિલ કાર્બન પર. પહેલો મુદ્દો અગેઇન રિપીટ કરું છું, ન્યુક્લિયોફાઇલ ધ્રુવીય કાર્બોનિલ સમૂહના એસપી ટુ સંકૃત ધરાવતા કાર્બન પર એવી રીતે હુમલો કરે કે એસપી ટુ સંકૃત કક્ષકના સમતલને લગભગ કેવો હોય? લંબ હોય છે. ચાલો, એણે હુમલો કર્યો, જેવો હુમલો કરશે એટલે આ ડબલ બંધ તૂટીને સીધો અહીં આવી જાય. તો કાર્બનનું સંકરણ વિદ્યાર્થી મિત્રો હવે બદલાઈને એસપી થ્રી થઈ જાય. તો હવે શું લખવું પડે? બીજો મુદ્દો, આ પ્રક્રિયામાં કાર્બનનું સંકરણ બદલાઈને એસપી ટુમાંથી એસપી થ્રી થાય છે અને ચતુષ્ફલકીય મધ્યવર્તી આલ્કોક્સાઇડ નીપજ મળે છે. શું લખવાનું? ચતુષ્ફલકીય મધ્યવર્તી આલ્કોક્સાઇડ નીપજ બને છે. ચાલો, રેડી? ઓકે, હવે ઓક્સિજન પર માઇનસ ચાર્જ છે એટલે શું કરશે કે આ મધ્યવર્તી નીપજ એસિડિક માધ્યમમાંથી એચ પ્લસ મેળવીને તટસ્થ યોગશીલ નીપજ બનાવે છે. તટસ્થ યોગશીલ નીપજ બનાવે છે. આ એની મિકેનિઝમ એકદમ સિમ્પલ, એકદમ લોજિકલ. સમજવાનો પ્રયત્ન કરજો, બરાબર સમજજો. ફરીથી એક વખત હું ત્રણેય મુદ્દા બોલું છું. પહેલા મુદ્દામાં શું લખવાનું? કેન્દ્રાનુરાગી પ્રક્રિયકનું આક્રમણ. હું શોર્ટ પોઈન્ટ લખું, કેન્દ્રાનુરાગી પ્રક્રિયકનું આક્રમણ. ચાલો, પહેલો મુદ્દો. બીજા પોઈન્ટમાં શું લખશું વિદ્યાર્થી મિત્રો? સંકરણ. અને થર્ડ પોઈન્ટમાં શું લખશું? એચ પ્લસનું મેળવવું. એચ પ્લસનું મેળવવું, અથવા આપણે શું લખીશું થર્ડ પોઈન્ટમાં ખબર? એચ પ્લસની જગ્યાએ વિદ્યુતીય. ચાલો, તે એચ પ્લસમાં શું લખીશું થર્ડ તબક્કામાં? ઈ પ્લસનું મેળવવું. ઈ પ્લસ એટલે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા. જો પહેલો તબક્કો ધીમો તબક્કો છે, ધીમો તબક્કો વેગ નિર્ણાયક તબક્કો હોય, એ તબક્કામાં હુમલો કર્યો કેન્દ્રાનુરાગી પ્રક્રિયકે, એટલે એને નામ આપ્યું કેન્દ્રાનુરાગી પ્રક્રિયકનું આક્રમણ, એટલે કેન્દ્રાનુરાગી યોગશીલ. આ ત્રણ પોઈન્ટ તમારે આમાં આવરી લેવાના છે. ક્લિયર? ઓકે, ફરીથી એક વખત રિપીટ, કેન્દ્રાનુરાગી પ્રક્રિયક ધ્રુવીય કાર્બોનિલ સમૂહના કાર્બોનિલ કાર્બન પર એવી દિશામાં હુમલો કરે છે કે જે કાર્બોનિલ કાર્બનનું એસપી ટુ સંકૃત કક્ષકના સમતલને લંબ હોય. આ પ્રક્રિયાથી કાર્બનનું સંકરણ એસપી ટુમાંથી એસપી થ્રી થાય છે અને મધ્યવર્તી સમચતુષ્ફલકીય આલ્કોક્સાઇડ નીપજ બને છે. આ આલ્કોક્સાઇડ નીપજ પ્રક્રિયા માધ્યમમાંથી પ્રોટોન મેળવે છે અને વિદ્યુત તટસ્થ યોગશીલ નીપજ બનાવે છે. એકદમ સિમ્પલ, એકદમ લોજિક થઈ ગયું. ચાલો, કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા અને એની આ ક્રિયાવિધિ, આ એનો પહેલો ક્વેશ્ચન.
ચાલો હવે આપણે નેક્સ્ટ પોર્શનમાં જઈએ. બીજો પ્રશ્ન, આનો બીજો ભાગ, કેન્દ્રાનુરાગી, અને એ છે પ્રતિક્રિયાત્મકતા, રિએક્ટિવિટી. ચાલો કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયાની રિએક્ટિવિટી કેવી રીતે હોય. હવે હું તમને આને આને ચોપડીમાંથી નહીં વાંચતા, આને એકદમ લોજિકલ વાંચજો. જો આ કાર્બોનિલ કાર્બન છે તો આ કાર્બોનિલ કાર્બન પર પાઈ બંધ તૂટે એટલે અહીંયા માઇનસ ડેલ્ટા આવશે, બરાબર, અને અહીંયા આવશે પ્લસ ડેલ્ટા. શું આવશે? પ્લસ ડેલ્ટા. સમજો હવે શું થાય. પહેલા તબક્કામાં ન્યુક્લિયોફાઇલ એટેક કરે છે. ન્યુક્લિયોફાઇલ શું કરે છે? એટેક. તો ન્યુક્લિયોફાઇલનું આક્રમણ જેટલું સરળ એટલી રિએક્ટિવિટી વધારે, એટલી પ્રતિક્રિયાત્મકતા વધારે. હવે ન્યુક્લિયોફાઇલનું આક્રમણ સરળ ક્યારે હોય? કે કાર્બોનિલ કાર્બન પર ધન વીજભારની માત્રા કેવી હોય? વધારે. કોઈ કાર્બન પર ધન વીજભારની માત્રા વધારે હોય ને તો એ કાર્બોકેટાયન અસ્થાયી હોય. કેવો હોય વિદ્યાર્થી મિત્રો? અસ્થાયી. કારણ કે અસ્થાયી હોય તો જ કાર્બન પર પ્લસ વધારે હોય. ક્લિયર? તો આના ઉપરથી એક વસ્તુ શું સાબિત થઈ? કે અસ્થાયી કાર્બોકેટાયન બરાબર ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ પ્રતિક્રિયાત્મકતા. જેટલો કાર્બોકેટાયન અનસ્ટેબલ હશે ને એટલી રિએક્ટિવિટી વધારે હશે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમને આગળ ભણાવ્યું તેમ કીધેલું કે કાર્બોકેટાયન જેટલો સ્ટેબલ હોય ને એટલી રિએક્ટિવિટી વધારે હોય, પણ આમાં તદ્દન ડિફરન્ટ છે. તદ્દન શું છે? ડિફરન્ટ. કારણ કે કાર્બોકેટાયન સ્ટેબલ થાય તો ધન વીજભારની માત્રા હાવ ઓછી થઈ જાય. ધન વીજભારની માત્રા ઓછી થઈ જાય ને તો ન્યુક્લિયોફાઇલનું આક્રમણ કેવું થઈ જાય? મુશ્કેલ. બરાબર, રિએક્ટિવિટી ઘટી જાય. આમાં ઊંધું છે, બરાબર. આની અંદર ટોટલ કેવું છે? અપોઝિટ છે. એટલે અસ્થાયી કાર્બોકેટાયન હોય તો રિએક્ટિવિટી કેવી હોય? વધારે હોય. હવે અસ્થાયી કાર્બોકેટાયન હોય ને તો તમે વિચારો કેવી રીતે અસ્થાયી કાર્બોકેટાયન બને, એક વખત સમજવાનો પ્રયત્ન કરો. ચાલો દાખલા તરીકે હું તમને અહીંયા આપી દઉં છું. એક વસ્તુ એકદમ ક્લિયર સમજો, જો આના ઉપરથી હું તમને એક એક્ઝામ્પલ બનાવું. જો અહીંયા મારી પાસે ફોર્માલ્ડિહાઇડ છે, બરાબર. ચાલો, અને ફોર્માલ્ડિહાઇડની જ સમાનધર્મી શ્રેણીનો એક બીજો આલ્ડિહાઇડ છે. ચાલો, રેડી? હવે તમે જરાક લોજિક દોડાવો શું થાય. આ આલ્ડિહાઇડમાં અહીંયા પ્લસ આઈ અસર છે. કેવી અસર છે? પ્લસ આઈ અસર. હવે પ્લસ આઈ અસર છે ને એ ભાઈ કાર્બોકેટાયનની સ્થિરતામાં વધારો કરે. સ્થિરતા શું કરે? વધારે. આ અસ્થિર ક્યારે હોય? કે જ્યારે એની ઉપર ધન વીજભાર હોય. એટલે હવે તમે કોઈ ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ આપો પ્લસ આઈ અસરવાળો, પ્લસ એમ અસરવાળો, તો આ કાર્બન પર ધન વીજભારની માત્રા ઘટી જાય, સ્ટેબિલિટી વધી જાય, તો સ્વાભાવિક રીતે એની રિએક્ટિવિટી ઘટે, એટલે આ રિએક્ટિવિટીનો ક્રમ આવો આવે. ક્લિયર થયું? ઓકે, હજી હું તમને એક અહીંયા બીજું એક એક્ઝામ્પલ આની સાથે જ આપું. ચાલો, તો CH3CCH3 છે જો, અને અહીંયા ડબલ બોન્ડ O. તો તમે તરત જ કહી શકો કે સર અહીંયા પ્લસ આઈ ગ્રુપ વધી ગયા એટલે કાર્બોકેટાઇનની સ્ટેબિલિટી વધી ગઈ એટલે રિએક્ટિવિટી ઘટી ગઈ. તો આવો જવાબ આવી જાય, એકદમ સિમ્પલ લોજિકલ જવાબ. તો હવે અહીંયા શું લખાય ખબર? કે પ્રતિક્રિયાત્મકતા તો એલિફેટિક હોય ને તો આલ્ડિહાઇડ ગ્રેટર ધેન કીટોન આવશે. આ કોની પ્રતિક્રિયાત્મકતાની વાત થાય છે તમને ખબર છે? કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા વિશે હું વાત કરી રહ્યો છું. એટલે આ તમારે લોજિકલ સવાલ સોલ્વ કરવા પડે. ચાલો, રેડી? તો આ રીતનો પ્રશ્ન છે, બરાબર, આપેલી બાબત. ઓકે, કમ્પ્લીટ થઈ ગયું પ્રતિક્રિયાત્મકતાની બાબતમાં, બરાબર. ચાલો હું તમને હજી એક ઉદાહરણ આપું. જો ધ્યાન આપજો, બરાબર ધ્યાન આપજો. માની લ્યો કે તમારી પાસે CH3C ડબલ બોન્ડ O અને અહીંયા એક H આલ્ડિહાઇડ છે. આવો કોઈ આલ્ડિહાઇડ આપણી પાસે છે.
અને માની લ્યો કે અહીંયા આપણી પાસે આવો કોઈ એરોમેટિક આલ્ડીહાઈડ અવેલેબલ છે. આપણે એવું માની લઈએ કે અહીંયા એરોમેટિક કોઈ આલ્ડીહાઈડ છે. હવે આપણે ચેક એ કરવાનું છે કે એરોમેટિક આલ્ડીહાઈડ અને એલિફેટિક આલ્ડીહાઈડમાં વધારે પ્રતિક્રિયાત્મક કોણ. તો આપણે જનરલ વિચારીએ, ચાલો આની મિકેનિઝમ સોલ્વ કરીએ. મિકેનિઝમ તો મિકેનિઝમ અનુસાર આપણે આવું કહી શકીએ. જો ધ્યાન આપજો બરાબર વ્યવસ્થિત રીતે શું થાય. આ બેન્ઝીન રિંગ બરાબર, ચાલો અહીંયા આપણે આવું લખીએ, ઓ માઇનસ, અહીંયા એચ અને અહીંયા પ્લસ. ચાલો બરાબર, આની રિએક્ટિવિટીમાં આપણે કંઈક આવું લખીએ, જો સી એચ થ્રી સી ઓ માઇનસ, અહીંયા પ્લસ અને અહીંયા એચ. મેં કંઈ જ નથી કર્યું, આને અહીંયા લઈ લીધો છે, સિમ્પલ. હવે આપ દેખે અહીંયા શું થાય. વિદ્યાર્થી મિત્રો, ન્યુક્લિયોફાઇલ આની ઉપર ધારો કે એટેક કરવા આવે છે. ન્યુક્લિયોફાઇલ આની ઉપર શું કરવા આવે છે? એટેક કરવા આવે છે. સેમ એઝ ઇટ ઇઝ ન્યુક્લિયોફાઇલ અહીંયા એટેક કરવા આવે છે. તો શું થાય કે આ પાઈ સિગ્મા અને રેઝોનન્સ છે, તો ધારો કે આ રેઝોનન્સમાં જો ભાગ લઈ લેતો હોય, બરાબર, રેઝોનન્સમાં ભાગ લઈ લેતો હોય તો વિદ્યાર્થી મિત્રો એ ન્યુક્લિયોફાઇલને ઇઝીલી સમજો મારી વાત, ઇઝીલી ધન વીજભાર નહીં મળે. અને બીજું કે આ જે ધન વીજભાર છે એ ધન વીજભારને સંસ્પંદન દ્વારા સ્થિરતા મળી ગઈ છે. સંસ્પંદન દ્વારા સ્થિરતા કેવી થાય છે? મળે છે. જ્યારે અહીંયા છે એમાં કોઈ પ્રકારનું રેઝોનન્સ થતું નથી, એટલે સંસ્પંદન દ્વારા સ્થિર નથી. એટલે આ કાર્બોકેટાઇન સ્ટેબલ નથી, આ સ્ટેબલ છે. એટલે તમે હવે એવું કહી શકો કે રિએક્ટિવિટી એરોમેટિક આલ્ડીહાઈડની કેવી હોય? વધારે હોય, સોરી ઓછી હોય છે. ક્લિયર? તો હું તમને અહીંયા શું લખી દઉં સાંભળજો. જેમ ફિનાઇલ રિંગ વધે તેમ કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા ઘટે. પ્રક્રિયાની જે પ્રતિક્રિયાત્મકતા છે એ પ્રતિક્રિયાત્મકતા કેવી થાય? ઘટે છે. બરાબર, આવી રીતે ધ્યાનમાં રાખવાનું. ઓકે, જો આને રિલેટેડ ગુજકેટે એકવાર પૂછેલો પ્રશ્ન, સી એચ થ્રી સી ડબલ બોન્ડ ઓ અને અહીંયા લખ્યું છે સી એચ થ્રી, આ કિટોન છે. અહીંયા લખું છું એસિટોફિનોન, નામ જ લખેલું હતું એસિટોફિનોન. તો એસિટોફિનોનનું બંધારણ તમને આવડવું જોઈએ, સી ડબલ બોન્ડ ઓ સી એચ થ્રી. બરાબર, ચાલો આવું છે. હવે ક્વેશ્ચન એવો થાય કે બંને કિટોન છે, તો અહીંયા બેન્ઝીન રિંગ આવીને એટલે રિએક્ટિવિટી ઘટી જાય. બરાબર, એક આ ટાઈપનું એક્ઝામ્પલ તમારી સામે કીધું, આ બેન્ઝીન રિંગ વધે એટલે પ્રતિક્રિયાત્મકતા ઘટે. એક બીજું એક્ઝામ્પલ તમને જો હું આવું આપું, સી એસ થ્રી સી ડબલ બોન્ડ ઓ અને એચ, બરાબર, પછી અહીંયા બેન્ઝીન રિંગ છે, અહીંયા સી ડબલ બોન્ડ ઓ અને અહીંયા એચ છે. ચાલો, અને અહીંયા છે ને એચની જગ્યાએ સી એસ થ્રી રાખું છું. હવે આપણા માઇન્ડમાં શું આવે એ કહું. જો આ કિટોન ને આલ્ડીહાઈડ, તો અહીંયા હું લખું, આલ્ડીહાઈડ વધારે પ્રતિક્રિયાત્મક ને કિટોન ઓછું પ્રતિક્રિયાત્મક, એટલે તમે શું કરશો? આમ જ કરી દેશો. નહીં વિદ્યાર્થી મિત્રો, અહીંયા રિંગ આવી, જો રિંગ આવે તો એવા સમયે આ ક્રમ આવો થઈ જાય. વાત બરાબર ગળે ઉતારજો. રિંગ આવે એટલે એને રેઝોનન્સ સ્ટેબિલિટી મળે, એટલે તો રિએક્ટિવિટી બહુ ઘટી જાય. બરાબર, એટલે આ રીતે તમારે આ એમસીક્યુ સોલ્વ કરવાનો છે. ખાસ તમને હું કહી દઉં છું, આ જે ટોપિક છે ને એમાંથી તમને પ્રશ્ન જોવા મળશે જ. તમને જેડબલી બેઝ પર પણ ક્વેશ્ચન આની અંદરથી પુષ્કળ માત્રાની અંદર પૂછાય. હું તમને આના ઉદાહરણો તમને સમજાવું, ધ્યાન આપો બરાબર, જો કેવી રીતે. બરાબર, માની લ્યો કે તમારી પાસે આ બેન્ઝીન રિંગ છે. બરાબર, અહીંયા તમને સી એચ ઓ આપેલું છે. બરાબર, આ જેડબલી બેઝ ક્વેશ્ચન છે, પ્લીઝ અલાઉ મી. સી એચ ઓ ઉપર બધે બેન્ઝાલ્ડિહાઈડ છે, ને હું તમને સવાલમાં એવું કહું પણ છું કે કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયાનો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ જણાવો. બરાબર, ચાલો
અહીંયા માની લ્યો કે NO2 ગ્રુપ છે, માની લીધું. અહીંયા ઓ સી એચ થ્રી ગ્રુપ છે અને અહીંયા સી એચ થ્રી ગ્રુપ છે. અને તમને એમ પૂછે કે કેન્દ્રાનું રાગી યોગશીલ પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ. ચાલો તો તમારો આન્સર શું આવે, વિડિયો સ્ટોપ કરો અને વિચારો. વિડિયો સ્ટોપ કરો અને શું કરો, વિચારો. એક બે ત્રણ ચાર આપેલા છે. ચાલો ઓકે, ચાલો આઈ હોપ કે બધાએ કર્યું હશે. હવે જુઓ કેવી રીતે. વિદ્યાર્થી મિત્રો, આ NO2 માઇનસ આઈ અસર ધરાવે અને માઇનસ એમ ઇફેક્ટ ધરાવે. આ માઇનસ આઈ અસર ધરાવે, માઇનસ એમ અસર ધરાવે. આ પ્લસ હાઈપર કોન્જ્યુકેશન ધરાવે અને પ્લસ આઈ ધરાવે. મેં તમને અહીંયા શું કીધું હતું, જેટલો અસ્થાયી કાર્બોકેટાયન હશે ને એટલી પ્રતિક્રિયાત્મકતા વધુ હશે. તો કાર્બોકેટાયન એટલે ધન વીજભાર, ધન વીજભારને અનસ્ટેબલ કોણ કરે, ઋણ વીજભાર. તો એનો મતલબ એવો થઈ ગયો પહેલી વસ્તુ કે ઋણ વીજભાર, ઋણ અસર આ બંને જગ્યાએ છે. ઋણ, અરે અરે, અહીંયા પ્લસ આઈ આવે, પ્લસ એમ આવે, કારણ કે ઓક્સિજન પર લોન પેલ છે. તો ઋણ અસર ક્યાં છે, અહીંયા અને અહીંયા, બરાબર. પ્રેરક અસર અને સંસ્પંદન અસરમાં સૌથી ડોમિનેટિંગ અસર સંસ્પંદન હોય, તો સંસ્પંદન અસર અહીંયા માઇનસ એમ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આનો કાર્બોકેટાઇન સૌથી અનસ્ટેબલ હોય તો એની રિએક્ટિવિટી સૌથી વધારે હોય. બીજું ઓકે, પછી તમે જુઓ કે કાર્બોકેટાઇન સૌથી વધારે સ્ટેબલ ક્યાં હોય, તો કે સંસ્પંદન અસર જ્યાં વધારે હોય ત્યાં, પ્લસ એમ વધારે હોય ત્યાં. તો ત્રીજું છેલ્લે આવી ગયું. હવે બચ્યું પહેલું અને ચોથું. તો પહેલામાં જો અહીંયા પ્લસ આઈ, પ્લસ ઇફેક્ટ છે, તો પ્લસ ઇફેક્ટ છે તો કાર્બોકેટાઇનને સ્ટેબલ કરે. અહીંયા કોઈ ઇફેક્ટ નથી એટલે ઓલમોસ્ટ જે છે એને અનસ્ટેબલ, સ્ટેબલ તો નહીં જ કરે. એટલે અહીંયા શું આવશે, એક, અને અહીંયા શું આવશે, ચાર, બરાબર. આ આ જેડબલીમાં પૂછાયેલ ક્વેશ્ચન, બરાબર, પૂછાયેલ ક્વેશ્ચન. અહીંયા એવું હતું કે ચારેય સંયોજનની હાઇડ્રોજન સાયનાઇડ સાથે પ્રક્રિયા કરતા પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ જણાવો. હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા એ એની કેવી પ્રક્રિયા છે, ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા છે, બરાબર. એટલે મારી વાત છે ને બરાબર ગળે ઉતારજો. તો જો તમે એ બરાબર નહીં સમજો ને, તો તમારાથી એક ક્વેશ્ચન સોલ્વ કરવામાં તમને બહુ જ ડાઉટફુલ કેસ થશે, બરાબર. જો હજી મારે તમને એક એક્ઝામ્પલ આપવું છે. પ્રોપેનાલ, પ્રોપેનાલ એટલે CH3CHO, અને પછી છે બેન્ઝાલ્ડિહાઇડ. તો બેન્ઝાલ્ડિહાઇડ એટલે આ બેન્ઝિન રિંગ અને CHO. અને તમને એમ પૂછે કે ઇલેક્ટ્રોન, સોરી, કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયામાં વધુ પ્રતિક્રિયાત્મક કોણ. તો મેં હમણાં જ કીધું કે જ્યાં ફિનાઇલ રિંગ આવે ત્યાં પ્રતિક્રિયાત્મકતા ઓછી હોય, એટલે આ જવાબ આવે, બરાબર. એટલે કહેવાનો મતલબ એવો કે કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા માટે વધુ પ્રતિક્રિયાત્મક, વધુ પ્રતિક્રિયાત્મક પ્રોપેનાલ, બરાબર. કોણ છે, પ્રોપેનાલ, બરાબર. અને આ બેન્ઝાલ્ડિહાઇડ છે એ કેવું છે, ઓછું પ્રતિક્રિયાત્મક, જે બરાબર સમજવાનું છે, બરાબર. ચાલો એક આવું ઉદાહરણ આપે તમને. ધારો કે બેન્ઝિન રિંગ, બરાબર, અહીંયા લખી દઉં છું COCH3, બરાબર. ચાલો અહીંયા બેન્ઝિન રિંગ, માની લ્યો કે CHO, અહીંયા બેન્ઝિન રિંગ, માની લ્યો કે COPH, PH એટલે ફિનાઇલ રિંગ, બેન્ઝિન રિંગ. હવે તમને એમ પૂછે કે આના પ્રતિક્રિયાત્મકતાના ક્રમમાં ગોઠવો, એક, બી, ત્રણ. તો પહેલી વસ્તુ કે બેન્ઝિન રિંગ તો બધામાં જ છે ભાઈ, બરાબર. એટલે સીધી અને સાદી બાબત તમે વિચારો તો કેવી રીતે આમાં કોમન કરવું, જો સમજો. તો હું આને થોડુંક અલગ ફોર્મેટથી લખવું એટલે તમને આઈડિયા આવે. સી ડબલ બોન્ડ ઓ એચ, બરાબર, આમાંય ભૂલ થઈ જાય. સી ડબલ બોન્ડ ઓ CH3. ચાલો અહીંયા શું લખશું આપણે, સી ડબલ બોન્ડ ઓ PH. ચાલો આમાંય બેન્ઝિન રિંગ છે, આમાંય બેન્ઝિન રિંગ છે, આમાંય એક કોમન બેન્ઝિન રિંગ. હવે આ CH3 છે,
આ પીએચ છે ને અહીંયા એચ છે, તો એટલે તમને કહી દઉં કે આ એચ છે એ કાર્બોકેટાઇનને સ્ટેબલ ન કરે, રિએક્ટિવિટી વધારે. હવે સીએચ થ્રી અને પીએચ છે તો એમાં પીએચ એ વધારે સ્ટેબલ કરે કાર્બોકેટાઇન, એટલે રિએક્ટિવિટી ઘટી જાય, એટલે એક. અને શું આવશે? ત્રણ. આ લગભગ હું જ્યારે બોર્ડમાં હતો ત્યારે ગુજકેટની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો 2008માં, બરાબર. તો આ રીતે તમારે રિએક્ટિવિટી શું કરવાની છે ધ્યાનમાં રાખવાની. મોસ્ટ આઈએમપી થોડીક મેં 10 મિનિટ વધારે લીધી છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ક્યાં જઈશું? કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયાની જુદી જુદી પ્રક્રિયાઓ જે તમારે બરાબર સમજવાની છે અને બરાબર યાદ રાખવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ.